ઓ અહીંયા છે તારી લુચ્ચી નખરાળી બહાર નીકળ અરે કહું છું બહાર નીકળ અરે ક્યારનો મને હેરાન કરી છે બહાર નીકળ ઓ ઓ અરે ભીખા તું આ બાધોડકો ધણી બાયડીનું બાવડું જાલીન જેમ બેઠી કરી દે એમ મને જાળવાયેથી કા ઊભો કર્યો અરે શું કરું ભીખા હું આ મુરલી વગાડતો હતો ત્યાં એક અજાણી છોડી આવીને ફૂમતું મૂકીને હાલી ગઈ હવે આ ફૂમતા માટે મારી ભાભી સામે મારી આબરૂનું પાણી થઈ ગયું કરવું શું હવે હવે તે એમાં મુંજાઈ જામાં ભેરું બાંધ ઈ પાણીની પાછી આપણે આબરૂ કરી નાખશું હા એ કઈ રીતે અરે હું કોણ ભીખો પગી લાલ પગીનો એકનો એક દીકરો મારો બાપ લાલ પગી કાળો જ મરી ગયો અને હું નખ શીખ લાલ જન્મ્યો એટલે હું ભીખા લાલ પગી લે લે ના પડી મે મૂકી દે અરે તારો બાપ ઓલો ગેંડો આવે ને ઈ મોર મારી પ્રીતનો પેંડો કાયલે લે લે કોલ ના હવે હવે જલ્દી ભાગ હમણાં મારો બાપુ આવી પોગશે અરે હજી તો પૂરો પોગ્યોય નથી ત્યાં ભાગવાનું કે છે અરે માથા કુટ મેલે નહીં તો મારો બાપુ તને ગારાની જેમ ગૂંદી નાખશે હા હવે ગૂંદ્યો ગૂંદ્યો હું કઈ ગોરા કુંભારનો દીકરો નથી કે તારો બાપ કાળો કુંભાર મને ગારામાં ગૂંદી નાખે એ ગાંડી ભીખી છોડી કોઈ આવ્યું તો નતું ને ના બાપુ કોનું ગજુ છે ચીક કોણે ખાધી મેં બાપુ આ તો જરા શરદી થઈ ગઈ છે પણ અવાજ તો બહુ મોટો આવ્યો હા બાપુ એમાં એવું છે ને જેવી શરદી હોય એવી છીંક હોય ને ઉપરથી તમે છીંકડી ઉડાડી આછી તો પછી આ છીંક કોણે ખાધી તમે બાપુ મેં ખાધી હા બાપુ મને કેમ ખબર નથી કોણ જાણે પણ મેં છીંક ખાધી જ નથી બાપુ તમારું શરીર તો સાવ ઠંડુ પડી ગયું છે હા તમે સૂઈ જાઓ પણ મેં ચેક કર્યા વગર બાપુ તમારી તબિયત સારી નથી લાગતી તમે સૂઈ જાઓ હા મારી તબિયત ને કાઈ નથી જોને મેં ચેક ખાધી નથી મારે તો ખાટલા ઉપર મજાનું બે ઊતું પણ મારા નસીબ ખાટલા હેઠેના જ છે ખબરદાર જો કોઈ દી હવે એને ખાટલા હેઠે નાખ્યો છે તો ભલે બાપુ હવે તું ખાટલા ની ઉપર બેસાડી છે તો ઠીક બાપુ આલે ભૂખ લાગી છે ને ખાવ ખાવ લે ખા ખાઈ લે ચારો એ કેમ ના પાડે છે તને ભૂખ નથી લાગી ભૂખ લાગી છે ને ચારો નથી ખાવો તો તારે શું ખાવું છે ઈ ચારો ખવરાવ તારા બાપને મારે તો ખાવો છે પ્રીતનો પેંડો ખવડાવ પ્રીતનો પેંડો હા ખવડાવ આ ગધેડાને ચારો નથી ખાવો ને પ્રીતનો પેંડો ખાવો છે આ ગધેડો તો બોલવા લાગ્યો ઓહો હો ગધેડા તે કોઈ દી બોલતા હશે અરે આ તો તને મળવા અને તારા બાપને ગધેડો બનાવવા માટે હું માણામાંથી ગધેડો બન્યો છું અને એ ગાંડી પ્રેમમાં તો ભલ ભલાને ગધેડા તાવું પડે લે આવતી રે ગાંડી આ ભીખી ઓ
આવ્યો. અરે તાણે જ મારો પ્રીત નો પેંડો પડવી લીધો. ઓહો ઓહો, તારો બાપ આવ્યો, ફરી વાર પાછું ગધેડા તાવું પડશે. અરે વાહ, લે ખાઈ લે. અલે લે, તું તો કઈ કામે ચડી ગઈ ને? હા બાપુ, મારે ગયા પછી કોઈ આવ્યું નતું ને. તને નહીં હું આને પૂછું છું, તું ઘરમાં એકલી હતી ને? પણ તું સમજ જો, બે હું તને પૂછું છું. હે, આપણી જમણમાં નવો ગધેડો ક્યાંથી આવ્યો? બાપુ, એ તો એવું છે ને, આપણી ઓલી ધોળકી ગધેડી છે ને, એને નવા ગધેડાને જન્મ આપ્યો. આલે લે, બહુ સમજુ ગધેડો આવ્યો આ તો. હે ભગવાન, હે મારા વાલા, એ તો કર ને મારી સમજુ ગધેડી રોજ આવા સમજુ ગધેડા ને જન્મ દે. સમજુ? અરે વાહ ભીખા, ભીખા આ તો તે સરસ રસ્તો કાઢ્યો. હા અરે ભાઈ, રસ્તો તો કાઢવો જ પડે ને. ઓલી કહેવત છે ને કે કીધે કુંભાર ગધેડે ને, પણ મે ગધેડો બની ને તારા બાપ ને કેવો ગધેડે ચડાવી દીધો. પાછી લઈ જાજો, આ ભીખી તો પ્રેત લોક માંથી પ્રેમ લોક માં ચાલી. બાકી બાપુ, કેવું ફાકડું ખાતો તને? અરે ચૂપ, એ ગાંડી. આ જોયું ને, પ્રેમ કોને કહેવાય? હવે પ્રેમ કરો તો કરજો, આ કુંવર સાહેબ ને ઝુલણ જેવો, આ ભીખા ને ભીખલી જેવો, મારા ભેરુ પારસ ને પદમણી જેવો. સાંભળ્યું ને? એ ગાંડા, એ ગાંડી, પ્રેમ કરો તો કેવો? પારસ ને પદમણી જેવો.